હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા આવે એવા લીલા ચણા અને વટાણાના એકદમ ક્રિસ્પી ભજીયા। આ ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફક્ત 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। અત્યારે શિયાળામાં માર્કેટમાં તાજા લીલા વટાણા અને લીલા ચણા એકદમ સસ્તા અને ફ્રેશ મળી જાય છે, તો આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક નાના મિક્સર જારની અંદર પોણો કપ જેટલા લીલા ચણા ઉમેરી દઈશું। ગ્રામમાં જોશો તો આ 80 ગ્રામ જેટલા છોલેલા ચણા છે। ચણાની સાથે જ આપણે 1/4 કપ એટલે કે 35 ગ્રામ જેટલા લીલા વટાણા ઉમેરીને બંનેને અધકચરું પીસી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે વગર પાણીએ જ બંનેને મેં અધકચરું ક્રશ કરી લીધું છે। મિક્સરને તમે ચાલુ બંધ કરીને ઝટકા આપીને પીસશો તો જ આ રીતનું અધકચરું પીસાશે। હવે આપણે બધું જ એક બાઉલની અંદર એડ કરી દઈશું। ચણા અને વટાણા બંનેને મેં છોલ્યા પછી એક વખત ધોઈ લીધા હતા અને પછી જ મેં અધકચરા ક્રશ કર્યા છે। હવે આપણે એની અંદર 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું। ગ્રામમાં જોશો તો આ 35 ગ્રામ જેટલા ઝીણા સમારેલા કાંદા છે અને એક નાની સાઇઝનો કાંદો લઈને મેં ઝીણો સમારી લીધો હતો। 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે। સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરીશું। અહીંયા મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે। કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 થી 1.5 મોટી ચમચી જેટલી આપણે આદુ લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરી છે। હવે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું। આનાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પા બને છે, તો તમે ચોખાનો લોટ ચોક્કસ એડ કરજો। 3/4 કપ એટલે કે પોણો કપ આપણે એમાં બેસન ઉમેરીશું। ગ્રામમાં આ 55 ગ્રામ જેટલો બેસન છે અને બેસનને અહીંયા મેં ચાળ્યો નથી, એમ જ લઈ લીધો છે। હવે બધી જ વસ્તુને આપણે બરાબર મસળીને મિક્સ કરી લઈશું। એ પછી જ આપણે એમાં પાણી ઉમેરીશું, કારણ કે કાંદા, વટાણા, ચણા, આદુ લસણ મરચાંની પેસ્ટ બધી જ વસ્તુમાં મોઇશ્ચર હોય છે। લીલા ધાણા પણ આપણે ધોઈને ઉમેર્યા છે, તો એમાં પણ મોઇશ્ચર હશે। તો પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લઈશું તો આપણને કેટલું પાણી ઉમેરવું એ ખબર પડી શકે। આ ભજીયા બનાવવામાં વધારે પાણીનો યુઝ નથી થતો। 1-2 ચમચી પાણી ઉમેરીશું તો આપણું ભજીયાનું મિશ્રણ તૈયાર થઈ જશે। તો અહીંયા મેં 1 થી 1.5 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે। હવે બરાબર આપણે એને મસળીને મિક્સ કરી લઈશું। આપણે હાથથી પકડી શકીએ એ રીતનું એકદમ સૂકું મિશ્રણ હોવું જોઈએ, તો જ આપણા ભજીયા ક્રિસ્પી બનશે। તો તમે જોઈ શકો છો આ રીતનું સૂકું મિશ્રણ છે। હવે ભજીયા તળવા માટે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને આપણે જે મિશ્રણ બનાવ્યું હતું ભજીયાનું એમાંથી થોડુંક મિશ્રણ લઈને આપણે તેલમાં આ રીતે અનઇવન શેપના ભજીયા મૂકીશું। આ ભજીયા એકદમ ગોળ શેપમાં નથી બનાવવાના, તો આ રીતનું અનઇવન શેપ જ રાખીશું। અને એને તળતી વખતે એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે તેલ એકદમ સરસ ગરમ હોય ત્યારે જ તમારે ભજીયા તેલમાં ઉમેરવા। જો તેલ ઓછું ગરમ હશે અને તમે ભજીયા મૂકી દેશો તો ભજીયા ઘણું બધું તેલ એબ્ઝોર્બ કરી લેશે અને ક્રિસ્પી પણ નહીં બને। તો એકદમ સરસ તેલ ગરમ હોય ત્યારે જ તમારે ભજીયા તેલમાં એડ કરવાના છે। તો અહીંયા એક વખતમાં કડાઈમાં જેટલા આવી શકે એટલા ભજીયા આપણે એડ કરીશું અને બાકીના બીજા બેચમાં તળી લઈશું। તો વચ્ચે વચ્ચે આપણે ભજીયાને જારાની મદદથી આ રીતે હલાવતા રહીશું અને ધીમા તાપે આપણે એને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે। પાંચ થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે। ધીમા તાપે જ એને ફ્રાય કરવા જેથી આ રીતે એકદમ ક્રિસ્પી બને। તો હવે આપણે એને બહાર એક ટીશ્યુ પેપર ઉપર કાઢી લઈશું। તમે જોઈ શકો છો ભજીયા કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે। તો બાકીના ભજીયા પણ આપણે સેમ આ જ રીતે તળી લેવાના છે। ભજીયાને આપણે ધીમા તાપે તળ્યા હતા તો તેલ થોડુંક ઠંડુ થઈ જાય છે, એટલે બીજી વાર જ્યારે તમે એને તળો ત્યારે પહેલાં તેલને થોડુંક ગરમ થવા દેવું, એ પછી જ બીજા બેચના ભજીયા ફ્રાય કરવા। તો આને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહીને હું એ જ રીતે ફ્રાય કરી લઈશ। જ્યારે આપણા બધા જ ભજીયા ફ્રાય થઈ જાય ત્યારે આપણે આ રીતે એને સર્વ કરી લઈશું। સોડા વગર અને વગર ગરમ તેલ એડ કરીએ પણ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ભજીયા બને છે। અને લીલા ચણા અને વટાણામાંથી બનાવ્યા છે તો ઘણા હેલ્ધી પણ હોય છે, તો તમે આને કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો। અહીંયા મેં એને કેચઅપ સાથે સર્વ કર્યા છે। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।